નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિક કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. અને હોટ ટોપિક કાર્યક્રમમાં મિત્રો આજે ચર્ચા કરવી છે અંકલ અડપલાબાજ. મિત્રો, વાત છે સુરતના ખડોદરા વિસ્તારની, કે જ્યાં આગળ એક રિક્ષા ચાલક યુવાન જે હતો તે એક વિદ્યાર્થીની, જે સગીર વયની વિદ્યાર્થીની છે, તેની સાથે શારીરિક અડપલા કરતો એક વિડીયો વાયરલ થયેલો જોવા મળ્યો. અને ક્યાંક એ વિડીયો જે પ્રમાણે તેની અંદર દ્રશ્યો દેખાતા હતા, ક્યાંક સમાજને ઘણો સંદેશો આપી જાય તેવા છે. કારણ કે એક જેને આપણે રિક્ષામાં જ્યારે વિદ્યાર્થી કે વિદ્યાર્થિનીને જ્યારે આપણે સ્કૂલ માટે મોકલતા હોય છે, ત્યારે વાલીઓ તેના ઉપર ચોક્કસથી ક્યાંક ભરોસો મૂકતા હોય છે. અને એ ભરોસાનો ખંડન થતો ક્યાંક આ વિડીયો સમાજમાં જોવા મળી રહ્યો છે. અને ખરેખર ઘણા પ્રશ્નાર્થ પેદા કરી જાય તેવો આ એક કિસ્સો બહાર આવ્યો છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ચકચાર તો મચી જ છે. અને સાથે ક્યાંક વાલીઓએ એ પણ જાગૃતિ કેળવવાની જરૂર છે કે જે રિક્ષા ચાલક કે જે વાહન ચાલક સાથે તેઓ પોતાના વાલ સોયા દીકરા કે દીકરીને જ્યારે સ્કૂલે મોકલતા હોય છે, ત્યારે હકીકતમાં તેનો ભૂતકાળ શું છે, તેનો વર્તમાન શું છે, અને તે યોગ્ય છે કે કેમ, તે વ્યક્તિ તરીકે માણસ તરીકે યોગ્ય છે કે કેમ, તેવા અનેક સવાલો સાથે જ્યારે આવા પ્રકારના કિસ્સા બહાર આવતા હોય છે, ત્યારે સમાજમાં ચોક્કસ આ પ્રકારની સમસ્યા ઉદ્ભવતી હોય છે. તેને લઈને આજે આપણે ચર્ચા કરવાની છે. અને ચર્ચા કરવા માટે અમે સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે અમદાવાદ રિક્ષા ચાલક એસોસિએશનના પ્રમુખ એવા ધર્મેન્દ્રભાઈ. ધર્મેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું. અને સાથે જ ટેલિફોન લાઈન પર જોડાઈ ચુક્યા છે અજયસિંહ, કે જેઓ સુરત ખાતે જેમણે આ વિડીયો ઉતાર્યો હતો, પ્રત્યક્ષ દર્શી જેમને કહી શકે કે જેમની જાગૃતતાના કારણે આ એક કિસ્સો બહાર આવવા પામ્યો હતો. અજયસિંહ, આપનું સ્વાગત છે. જી અજયસિંહ, જણાવશો જે પ્રમાણે આ સુરત ખડોદરા વિસ્તારની વાત છે, હકીકત શું છે, આપ શું કહેશો આ બાબતે? हकीकत ऐसा है कि मैं वहां से गुजर रहा था, उसी समय ये तकरीबन दो ढाई दोपहर का समय था, उस समय स्कूल छूटा हुआ था, तो सभी जो रिक्शा और गाड़ी वैन वाले थे सब बच्चों को लेके जा रहे थे. तो मैंने गाड़ी अपनी साइड की वहां पे और मैं मेरा व्हाट्सअप चेक करने लगा, तो मेरे सामने जो एक रिक्शा खड़ा था जो बच्चों को लेकर जाता है, उसमें एक व्यक्ति बैठा हुआ था छोटी बच्ची को लेकर के. तो पहले तो मेरा ध्यान उस पर गया नहीं कि क्या है अचानक, मैं अपना मोबाइल चेक कर रहा था. फिर अचानक वापस जब मैंने उसकी तरफ देखा तो वो जो बच्ची के साथ कृत्य कर रहा था वो तो मुझे थोड़ा शंकास्पद लगा. तो मैंने उस पर गौर किया तो उसको जिस जगह पे हाथ लगा रहा था वो सही जगह नहीं थी. तो फिर मैंने उसका एक वीडियो बनाया कि भाई मुझे उस पर पुलिस कंप्लेन करना था. तो मैंने कहा अगर मैं ऐसे बोलने जाऊंगा तो ये अपनी बात से मुकर जाएगा. तो मैंने उसका एक वीडियो क्लिप बनाया. उसके बाद मैंने गाड़ी आगे बढ़ाई और स्कूल के सामने गाड़ी खड़ी करने के बाद मैंने पुलिस को 100 नंबर पे कंट्रोल पे फोन किया कि भाई ऐसी ऐसी इस जगह पे मैंने घटना होते देखा है, आप तुरंत आइए. फिर मैंने वहाँ जो स्कूल के सिक्योरिटी गार्ड थे उनको लिया और उस रिक्शा के पास गया. तो रिक्शा में वो रिक्शा चालक और वो छोटी सी 5-6 साल की बच्ची रही होगी, उसको तो समझ नहीं है कि वो व्यक्ति उसके साथ क्या कर रहा है. दोनों को हमने लिया, दोनों को लेकर के प्रिंसिपल के पास गए. प्रिंसिपल ने आपको बताया कि ऐसी ऐसी बात है, तो उन्होंने पहले तो रिक्शा चालक से पूछा तो उसने मना कर दिया, नहीं ऐसा कुछ भी नहीं है. फिर मैंने उनको वो फुटेज दिखाई, मैंने कहा देखिए ये है. तो फिर उसने अपनी गलती मानी कि हाँ मेरे से गलती हो गई है. प्रिंसिपल साहब ने उसको 2-3 झापड़ मारे और उनसे एक नोट लिखवा दिया कि भाई इसमें मुझसे गलती हुई है और मैं ये कृत्य आइंदा नहीं करूंगा. पुलिस भी आ गई थी, पुलिस वहां बैठी हुई थी. पुलिस ने कहा कि आप इसमें FIR लॉन्च करवा दीजिए. तो उन्होंने कहा कि मैं इसके पेरेंट्स को, क्योंकि बच्ची है और यहाँ 3000 बच्चे पढ़ते हैं, सब एग्जाम टाइम चल रहा है, ऐसा नहीं हो कि सर एक की वजह से सबका भविष्य खतरे में आ जाएगा. मैंने उनको रिक्वेस्ट किया कि मैडम देखिए ये व्यक्ति कहीं पे भी रहेगा, यहाँ से आप छोड़ रहे हो, आपके यहाँ से निकाल रहे हो, मान लो ये और किसी स्कूल को पकड़ेगा या ये रिक्शा छोड़ देगा, कोई दूसरा काम करेगा, समाज के लिए बहुत ही खतरनाक है. इसकी जो प्रवृत्ति है और राक्षसी प्रवृत्ति है, जो व्यक्ति एक 5-6 साल की बच्ची को नहीं पहचान पा रहा है, वो व्यक्ति किसी भी समाज में रहने योग्य नहीं है. मैंने उनसे काफी रिक्वेस्ट भी किए, फिर उन्होंने मुझे आश्वासन दिया कि एक काम करिए, मैंने इसका वो सब एड्रेस वगैरह ले लिया है, आप निश्चिंत रहिए, मैं इसके बच्ची के पेरेंट्स को बुलाऊंगी, उसके बाद इसके ऊपर हम कड़ी कार्रवाई करवाएंगे. उन्होंने मुझे आश्वासन देके भेज दिया और पुलिस को भी भेज दिया. जी अजय सिंह, आप बताएंगे कि जिस टाइम आपने वीडियो जब किया था, ये वीडियो उतारा आपने, तो उस टाइम पे आपके दिमाग में क्या बात चल रही थी? आपको ऐसा एक पल महसूस हुआ ऐसा कि आपको जाके उसको पकड़ना चाहिए, उसको पुलिस के हवाले करना चाहिए? मुझे ख्याल है कि मुझे तुरंत पुलिस को फोन करना चाहिए, मगर एक दिमाग में ये बात भी रहती है ना कि हम जो देख रहे हैं, हमारे साथ कोई ऐसा है नहीं गवाह में जो दूसरा मेरे साथ खड़ा हो,
तो फिर मुझे ख्याल आया कि क्यों ना मैं इसका एक फुटेज ले लूं जो मुझे साक्ष्य के रूप में काम आएगा, नहीं तो मेरी बात मानेगा कौन। वो बात से मुकर जाने वाली बात, वही बात हुई कि जब मैंने उसे ऐसे ओरली पूछा कि भाई क्या कर रहे थे, तो उसने बोला मैं कुछ तो कर नहीं रहा था, मैं इस बच्चे को लेकर घर जाना चाहता था, जबकि वो पिछले 5-10 मिनट से उसके साथ अलग से बैठा हुआ था, जिस टाइम 10 मिनट तो मैं उसके सामने ही खड़ा रहा। उसके बाद मैंने पुलिस को कॉल किया कि ऐसा चक्र थे, उसकी जब फुटेज उतार ली, वो अगर मैं फुटेज नहीं रखता तो निश्चित रूप से प्रिंसिपल भी शायद मेरे ऊपर एलिगेशन कर सकते थे, या वहां के लोग भी कि आप इसके ऊपर गलत टिप्पणी कर रहे हो, गलत आक्षेप लगा रहे हो। तो अच्छा रहा कि मेरे दिमाग में पहले आया कि इसका एक सबूत बना लिया जाए, उसके बाद पुलिस को बुलाऊं मैं। जी अजय सिंह, आपने जब ये वीडियो क्लिप जब प्रिंसिपल को दिखाई तो प्रिंसिपल का रिएक्शन क्या था, उन्होंने क्या बात बताई आपको? नहीं, उनका रिएक्शन ऐसा था कि उन्होंने उसको पहले तो 2-3 झापड़ मारे कि तुम्हारे जैसा इंसान रहने लायक नहीं है, ऐसा ऐसा कहा, उन्होंने डांटा उसको। मगर उसके बाद उनका जो व्यवहार रहा वो थोड़ा नरम व्यवहार रहा, मुझे ऐसा लगता है, क्योंकि जब हम उनसे रिक्वेस्ट कर रहा था मैं कि मैम आप एक गुरु की पदवी में बैठे हैं, जिम्मेदार जगह पे आप बैठी है, आप सोचिए कि ये क्या कर रहा है, आप खाली इस विषय पे थोड़ा गंभीरता से सोचिए। आप वो 3,000 बच्चे तो ठीक है, आपने जो कहा कि एग्जाम टाइम चल रहा है, 3,000 बच्चों का कैरियर है, आप समझिए। क्योंकि उस समय मैं उनको ये चीज बोला कि मैडम ये जो व्यक्ति है ये जिस भी कॉलोनी में रहता होगा वहां भी बच्चे होंगे, ये इसकी निगाह जो छोटे बच्चों पे है ये बहुत ही घृणित कृत्य है। हम लोग जब कोई कांड बन जाता है उसके बाद तो बहुत चिल्लाते हैं, ये हो गया वो हो गया, बहुत सारी बातें कहते हैं, मगर ये कांड करने से पहले हम इस व्यक्ति को पहचान चुके हैं, ये कहीं पे भी जाएगा, कोई भी कांड कर सकता है। निहायत रूप में इस व्यक्ति को इतनी आसानी से छोड़ना नहीं चाहिए। मगर उन्होंने कहा कि मैं एक बच्ची का मामला है, उसके पेरेंट्स को बुलाऊंगी, उनको जान करूंगी, उसके बाद हम इस पे कोई कार्रवाई करने की सोचेंगे, जो भी रहेगा ये हमारा मामला है, हम उचित रूप से करेंगे। प्रत्यक्षदर्शी थे, प्रिंसिपल को भी आपने ये बात बताई जाके, तो उस समय प्रिंसिपल या स्कूल सत्ता तंत्र वालों ने कुछ ऐसी बातें देखी या फिर उसके बारे में कुछ इन्वेस्टिगेशन किया कि मतलब वो इंसान क्या है, कहाँ से आए हैं? कुछ जो अलग अलग ऐसे एसोसिएशन चलते हैं, जैसे स्कूल रिक्शा का भी एसोसिएशन चलता है, तो उसका मेंबर है कि नहीं है, ये सब तफ्तीश वगैरह किया कि नहीं किया ये बात का? पुराना रिक्शा चालक था। अच्छा, जब मैं वहां से बाहर निकला, वहाँ बाकी रिक्शे जो लोग थे उन्होंने ये जरूर टिप्पणियां की है कि ये व्यक्ति गंदा है, ये अक्सर ऐसा बच्चियों के साथ करता रहता है। तो मुझे ऐसा लगता है कि उनको उसके बारे में पहले से जानकारी थी और वो लोग उसके नेचर से वाकिफ थे, फिर भी वो लोग उसको इतने समय से स्कूल के अंदर बच्चों को ले जाने लाने की परमिशन दे रहे थे। क्योंकि बाकी लोग जो वहां बाहर खड़े हुए थे, जब मैं बाहर निकला काफी लोग इकट्ठे हो गए थे, उन लोगों ने ये चीजें कही थी। જી અચ્છા, હવે ધર્મેન્દ્રભાઈ, જે પ્રમાણે વાત છે, ક્યાંક રિક્ષા ચાલક જે છે તેના ચારિત્ર ઉપર ક્યાંક શંકા તો હતી અને પહેલાથી લોકોને જાણ પણ હતી, શું કહેશો ધર્મેન્દ્રભાઈ? જ્યારે આ પ્રકારનો કિસ્સો બહાર આવ્યો છે ત્યારે આ પ્રકારના રિક્ષા ચાલકો, જ્યારે લોકોને પણ ખ્યાલ છે, બીજા રિક્ષાવાળાઓને પણ ખ્યાલ છે કે આ પ્રકારનું વ્યક્તિત્વ ધરાવતો માણસ છે, તો શું કહેશો આપ એ બાબતે? સૌથી પહેલા તો જે આવા રિક્ષા ડ્રાઈવરો હોય એમના સામે બહુ સખત કડક પગલાં લેવા જોઈએ, એમનું જોઈને બીજા કોઈ આવું પગલું ભરે નહીં, એના સામે પોલીસે બહુ સખત કાર્યવાહી કરવી જોઈએ। અમે બી એવું માનીએ છીએ કે આ ગંભીર ગુનો કહેવાય અને બાળકો સાથે આવી ચેષ્ટા થવી જ ના જોઈએ, અને આ જે કૃત્ય કર્યું છે બહુ ગંભીર ગણવું જોઈએ અને એને છોડવો જ ના જોઈએ। જી બિલકુલ, અને આપણી સાથે અનેક મહેમાન જોડાઈ ચૂકેલા છે, રુઝાન ખંભાતા। રુઝાનજી સ્વાગત છે આપનું, સામાજિક કાર્યકર્તા છો આપ, અને જે પ્રમાણે એક આ ઘટના બહાર આવી છે, ક્યાંક કહી શકાય કે એક લાંછનરૂપ ઘટના છે, કારણ કે 5-6 વર્ષની નાબાલિક એટલે કે સગીર બાળકી કે જેને કોઈ વાતનું ભાન નથી હોતું, તેને કોઈ જાતની સમજ નથી હોતી, એવા બાળક, નાદાન બાળક સાથે આ પ્રકારની એક હિચકારું કૃત્ય જે સામે આવ્યું છે, શું કહેશો રુઝાનજી આપ? સૌથી પહેલા તો મારે જે અજયભાઈ આ કર્યું કામ, ફૂટેજ લીધું અને સરસ કામ કર્યું, એના માટે મારે એમને અભિનંદન આપવા છે। કારણ કે બહુ ઓછા લોકો આવી રીતે બહાર આવે છે, ભલે આપણે બધા અહીંયા વાત કરાવતો બેસું, પણ જ્યારે એકચ્યુઅલી થશે ત્યારે બહુ ઓછા લોકો આવે છે બહાર, ત્યારે એમને બહુ એક સરસ કામ કર્યું છે। અને મને એવી ઈચ્છા છે કે તમારા માધ્યમ થ્રુ બીજા લોકો જોઈને બી પ્રેરિત થાય ને નેક્સ્ટ ટાઈમ આવું જ થતું હોય, કારણ કે થાય છે, આવા મારી પાસે 10 એક્ઝામ્પલ છે, એટલે પ્રેરિત થાય અને એ લોકો આવી રીતે અટકાવે। હવે જ્યારે આ કામ થયું, અત્યારે મેં જે વિડીયો ફૂટેજ જોયું, ક્લિપિંગ જોયું, મને એકદમ ગુસ્સો આવ્યો કે આ માણસ, આ રિક્ષા ડ્રાઈવર છે કે હેવાન છે,
એ શું કરી રહેતો હતો, જે બી દેખાતું હતું, હેઝી હતું, પણ જેટલું બી દેખાતું હતું આપણને એટલી બુદ્ધિ આવતી હતી કે શું ચાલતું હતું. અને બિચારી નાની બાળકને તો કશું ખબર જ ના હોય. હવે આમાં બે રીતે જોવા જેવું છે. એક તો અગર હું રિક્ષા ડ્રાઈવર યા રિક્ષા એસોસિએશન, કારણ કે એસોસિએશનના સાહેબ જોડે બેઠા છે, એટલે એ પોઈન્ટ ઓફ વ્યૂથી અગર હું જોવા જાઉં તો પેલા અજયભાઈ કહે છે બી કે લોકોને ખ્યાલ છે કે આ ભાઈ આવું કરે છે, તો રિક્ષા એસોસિએશને કેમ એની જોડે કોઈ પગલા ના લીધા, એને એનો મેમ્બર બનાવ્યો, કેમ મેમ્બર બનાવ્યો, કેમ ઉલતું એનું કમ્પ્લેન કરી નહીં કે કઈ ના કર્યું, એક પોઈન્ટ પેલો હતો. પણ એ રિક્ષા એસોસિએશન સાથે સંકળાયેલો છે કે નહીં એ વાલી બી તપાસ કરવી જોઈએ. એ તો કરી દીધી ને, કીધું તો ખરા કે આજુબાજુ વાળા ને એસોસિએશન વાળા કે છે જે બી અરે ભાઈ કોઈ બી રિક્ષા એસોસિએશન તો સંકળાયેલો જ હોય ને, એની પાસે બિલ્લો તો હોય ના, તો ઇલીગલ બી કેસ બનાવે. અગર આજે પોલીસ કેસ બનાવશે તો ઓકે, તો હું તમને એડ કરી આપું છું સાહેબ, થેન્ક યુ, એડ કરી આપું છું કે તો એ અગર એનો લાયસન્સ વગર રિક્ષા ચલાવે, એટલે જે રિક્ષાનું લાયસન્સ આપે તો અન્ય પર બીજો બી કેસ નોંધાશે કે ભાઈ તે લાયસન્સ વગર રિક્ષા કેમ ચલાય. પોઈન્ટ એ બી આવશે આમાં. બીજો પોઈન્ટ જે ઇમ્પોર્ટન્ટ છે ખાસ, કે અગર આ માણસ આવું કરે છે નાની 5 ને 6 વર્ષની બાળકી પર, તો સૌથી પહેલા તો બાળકીના મગજમાં આજે તેને કશું ખબર નથી, પણ કાલે ઉઠીને જ્યારે મોટી થશે કોઈક બીજું બી કરશે. અત્યારે તો બિચારને કઈ ખ્યાલ નહીં, કારણ કે હું આવા કેસીસ હેન્ડલ કરી રહી છું, પણ 10 વર્ષ 12 વર્ષ 15 વર્ષથી જયારે થશે ને કોઈક આવી રીતે કરશે, ત્યારે એને લાઈફમાં ધિક્કાર, એ પુરુષોને ધિક્કારવા લાગશે, એ શી વિલ બી મેન્ટલ ટ્રોમા, એ એક આખું એક એનું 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 બાળપણ બગડી જશે. યુ અન્ડરસ્ટેન્ડ ધીસ પ્લીઝ. અને અત્યારે જે પ્રિન્સિપલે લીધો સ્ટેન્ડ, હવે એના પાર્ટ મારે ખાસ કેવું છે કે ક્યાંથી 3000 બધી સ્ટોરી કરી કે મારે તો એક્ઝામ ચાલે છે અને મારા 3000 બાળકનું ભવિષ્ય, ધીસ ઇઝ બુલશિટ, મારી લેંગ્વેજમાં ધીસ ઇઝ ક્રેપ, કે આની જોડે 3000 બાળકોનું ભવિષ્ય ક્યાંથી આવ્યું ભાઈ? તમે પોલીસમાં આને મુકાવો છો, કમ્પ્લેન કરો છો, એની જોડે 3000 બાળકનું ભવિષ્ય? ઉલતો આ માણસ છૂટતો રહેશે તો 100% તમારા 3000 બાળકનું નહીં, 30000 બાળકનું ભવિષ્ય બગડશે. એટલે આ જે પ્રિન્સિપલ, એટલે આ ચીજથી મને નફરત છે. આજની તારીખમાં સોસાયટીમાં આવા મેં ઘણા કેસીસ જોયા છે કે જેમાં જે ઓર્ગેનાઇઝેશન એનો હોદ્દેદાર, પછી બેન હોય કે ભાઈ હોય, અત્યારે બેન ભાઈના લડાઈમાં નથી પડતી, બેન હોય કે ભાઈ હોય, આ કેસમાં તો 99% બેન જ હતા, તો એ લોકો ખોટા ખોટા નાટક કરે પોતાની ઇન્સ્ટિટ્યૂટની પ્રતિષ્ઠા બચાવવા. આવા મને ગુસ્સો આવી રહ્યો છે. પોતાની ઇન્સ્ટિટ્યૂટની પ્રતિષ્ઠા બચાવવા નાટક કરે અને બાળકોનું નામ દે અને એ રીતે પોતાની ઇન્સ્ટિટ્યૂટને છુપાવવા માંગે, પણ એની એટલી ભાન નથી જતી, અક્કલ નથી જતી કે ભાઈ તારી ઇન્સ્ટિટ્યૂટ તો ઠીક છે આજે છે કાલે નથી, પણ આ ભાઈ બિચારી બાળક યા જે બીજા બાળકોના ફ્યુચરનું શું કરશો તમે? એ લોકોની મોરલ રિસ્પોન્સિબિલિટી નથી થતી. એટલે મને એને પછી મા બાપનું એક્ઝામ્પલ આપે. હવે મા બાપના કેસમાં એવું થાય છે કે પ્રિન્સિપલ જ પોતે યા જે બધા આજુબાજુ પોલીસ યા મીડિયા દીકરીનું નામ નહીં છાપી શકે, એટલે દીકરીનું નામ કોઈ બી હિસાબે નથી બગાડવાનું. આપણે દામિનીનો કેસ જોયા, ઘણા કેસ જોયા છે, એમાં દીકરીનું નામ નથી બહાર આવતું, તો બી એકબીજા બધાને ધાક પીછોડ કરે. તમે આ કેસમાં જોયું તો પોલીસે કેટલું સારું વલણ લીધું હતું. પોલીસે તો કહ્યું કે અમે એફઆઈઆર કરવા તૈયાર છીએ. નોર્મલી આપણે લોકો સાંભળીએ છીએ, લોકો કહે છે પોલીસ કમ્પ્લેન નથી લેતી, પોલીસ કમ્પ્લેન નથી લેતી. આ કેસમાં તો પોલીસે સામેથી કહ્યું કે ભાઈ અમે એફઆઈઆર કરવા તૈયાર છીએ, પણ વાલી અને સોરી વાલી નહીં પ્રિન્સિપલ ચૂપ બેઠા. એટલે મને એમને એમને શરમ આવી જોઈએ કે રાત જોતા હોય તો એમને મારે કેવું છે કે મેડમ પ્લીઝ રિક્વેસ્ટ કરું છું કે 3000 બાળકોના બહાને એક્સક્યુઝે તમે આ પ્લીઝ એવું ધાક પીછોડ ના કરો. અને આ આ છોકરીને હું તો કહું છું ન્યાય ન્યાય અપાવો એટલી જરૂર છે, કારણ કે ના તો આ ભાઈ આજે કાલે ને આવિશ્વારે 10 જણ જોડે પહેલા કરી 10 દીકરીઓ જોડે પહેલા કરી ચુક્યા હશે, ને અગર છૂટી જશે તો આ તો કહેશે ક્યાં બિગાડા મેરા તો કુછ નહીં હુઆ કરીને છાતી ફોડીને બહાર ફરશે. એટલે પ્લીઝ ટેક એક્શન. જી બિલકુલ. અજય સિંહ, મેં આપકો પૂછના ચાહુંગા કે જિસ વક્ત આપ યે વિડિયો ક્લિપ ઉતાર રહે થે, આપ પ્રત્યક્ષ દર્શી હે, તો બચ્ચી કા ઉસ સમય રિએક્શન ક્યા થા? તો એસા થા કે જબ મેને યે ફૂટેજ લિયા સામને સે, અબ ફૂટેજ લેને કે બાદ મેને તુરંત પુલિસ કો જાન કિયા, મેરા જો પહેલા કામ થા ભઈ પુલિસ કો જાણકારી દું, ફિર ઉસકે બાદ સિક્યુરિટી ગાર્ડ કો લેકે ગયા, તો બચ્ચી રિક્ષે મેં બેઠી રહે ગઈ, ઓર ઉસ રિક્ષા ચાલક કો લેકે હમ લોગ પ્રિન્સિપલ કે રૂમ પે પહોંચ ગયે, और प्रिंसिपल साहब ने उस रिक्शे वाले के अलावा किसी दूसरे रिक्शे वाले को कॉल किया कि आप यहाँ पे आइए. वो उसका कोई सगे वाला ही था, वो बता रहे थे कि शायद उसका कोई कजिन ब्रदर था, उनके एक पूरा ग्रुप शायद उसी स्कूल में काम करता है, वो रिक्शे चालक जो आरोपी है उसका पूरा ग्रुप उसी स्कूल में काम करता है, उसमें से उसके कजिन ब्रदर को शायद उन्होंने कहा एक काम करो बच्ची को तुम छोड़ देना, उसको मत ले जाने देना, इतना कह के. और बच्ची को वो अंदर लाए नहीं. वहां पे मैंने बोला कि अगर आप उसके पेरेंट्स को बुलाते हैं तो बोले अभी मुझे देखना पड़ेगा कौन पेरेंट्स है, क्योंकि वो डिंडोली विस्तार की लड़की है, बहुत दूर का मामला है, आप एक काम करिए अभी इसने सॉरी बोला है और ये आइंदा ऐसा कांड नहीं करेगा, इस चीज को लेकर उन्होंने मुझे पूरी तरह आश्वस्त किया. और हम इस पे
कड़ी कार्रवाई करेंगे ऐसा कह के मुझे और पुलिस दोनों को उन्होंने वहां से बोल दिया कि अगर कोई जरूरत पड़ेगी तो हम आपको बुलाएंगे, आप जो भी फुटेज है आपके पास वो आप मुझे सेंड कर दीजिए। मैं थोड़ा से फुटेज को लेके संतुष्ट अभी नहीं हूं, मैं देखना चाहती हूं कि कहीं इस बच्ची का क्या वो है। मैंने कहा मैडम ये 5-6 साल की बच्ची है, उसको क्या लगेगा, उसको तो लगता है कि वो अपने फादर की गोद में है, उसे नहीं मालूम है कि ये हैवान है, वो उसको कहाँ टच कर रहा है, उसको आइडिया भी नहीं है। उस बच्ची 6 साल की बच्ची को क्या आइडिया होगा कि वो क्या कर रहा है, तो सामने जो देख रहा है उसको पता चल रहा है। मैंने कहा आप देखिए ना इस फुटेज में क्या है, आप उस बच्ची पे अभी आशंकास्पद वो कर रहे हो, वो 6 साल की बच्ची के क्या बता पाएगी उसके विषय में कि क्या है। आप जो प्रत्यक्ष देख रहे हो उसको देखिए पहले प्रत्यक्ष, इसलिए इंसान बोलता है कि जो प्रत्यक्षदर्शी होता है वो देखिए ना। वो 6 साल की बच्ची को अगर आप गवाह बनाओगे, 6 साल की बच्ची से आप पूछना चाहोगे वो क्या बता पाएगी। बिल्कुल धर्मेंद्र भाई शू कहो, आप आ प्रकार एक जे किस्सो कहवाय हिचकारू कृत्य जे हीन प्रकार कृत्य कही सकते जेटलू आने वखोड़िए तेटला शब्दों ओछा पड़े ए प्रकार कृत्य बहार आयु छे। कड़क कार्यवाही थवी जोईए, जे भी सूरत नु एसोसिएशन होय तो ए लोकोए आना सामे पगला लेवा जोईए अने कड़क पगला लईने एने स्कूल वर्दी माथी बाकात करवो जोईए अने सजा अपावी जोईए। अच्छा धर्मेंद्र भाई, आपने प्रश्न के जे प्रमाणे एसोसिएशन ने आप बात करो छो, तो पेला भाई जे रिक्षा चालक हता ते एसोसिएशन मा हता ने बीजा आजूबाजूना जे रिक्षा वाला छे तेमने पण ख्याल हतो के तेमना चारित्र शंकास्पद हतुं, तेमनी जाण हती, तेम छता ते लोको द्वारा कोई प्रश्न उठाववामां नथी आवतो। त्यारे आपना द्वारा जयरे एसोसिएशन चालतुं होय त्यारे एसोसिएशन मान्यता प्राप्त छे के केम, तेनी अंदर जे रिक्षा चालकोने जोड़वामां आवता छे तेमने सभ्यपद तरीके लेवामां आवता होय छे त्यारे તેમાં કેવા પ્રકારની જોગવાઈઓનો તમે સમાવેશ કરતા હો છો? પહેલા તો હું જે સુરતની રિક્ષા ચાલકો ભાઈઓ છે જે લોકોએ સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ રિક્ષાવાળા ભાઈ ખરાબ છે તો પછી એમને રાખવા જ ના જોઈએ પોતાની સ્કૂલ ઉપર, એમને પહેલા સૌથી તકલીફ જે એમના ઉપર છે કે એમના ઉપર જ ગુનો લાગવો જોઈએ કે એમને કેમ એને રાખ્યો સ્કૂલ ઉપર, રાખવો જ ના જોઈએ એને। બીજી વસ્તુ છે કે જયારે બી કોઈ બી એસોસિએશન સાથે એ માણસ સંકળાયેલો છે કે નહીં, સ્કૂલે બી એની તપાસ કરવી જોઈએ, વાલી બી તપાસ કરવી જોઈએ કે આ માણસ કોઈ બી સંસ્થા સાથે સંકળાયેલો છે કે નહીં, એનું પોતાનું સ્કૂલ વર્ધી એસોસિએશનનું આઈ કાર્ડ છે કે પછી એને જે સ્કૂલ, અમે અત્યારે હાલમાં હું અમદાવાદ સ્કૂલ વર્ધી એસોસિએશનનો પ્રમુખ છું, તો અમે અમદાવાદમાં જયારે બી કોઈ અમારો મેમ્બર બનવા આવે છે સ્કૂલ વર્ધી એસોસિએશનનો, તો અમે એને કાર્ડ ઇસ્યુ કરીએ છીએ, તેમજ આ પ્રકારનું એક કાર્ડ ઇસ્યુ કરીએ છીએ। કાર્ડ આપ્યા પછી ખાલી કાર્ડ આપીને છૂટી નથી જતા, અમે બી એને કઈ સ્કૂલમાંથી આવ્યો છે અને એને કોણ લઈને આવ્યું છે એનું બી સહી લઈએ છીએ કે ભાઈ હું એને ઓળખું છું, આ રીતની અમે લઈએ છીએ એની જોડે ખાતરીપૂર્વક, પછી એને અમે સભ્ય બનાવીએ છીએ। અને અમે પેરેન્ટ્સને બી જ્યારે વર્ષે અમારી મિટિંગો હોય ત્યારે અમે બી પેરેન્ટ્સને કહીએ છીએ કે ભાઈ તમે આવા માણસોનું ધ્યાન રાખો, જે માણસો સંસ્થા સાથે સંકળાયેલા હોય એવા માણસો છે કે નહીં, એકદમ અજાણ્યા માણસો જોડે સ્કૂલ વર્ધીમાં મોકલશો નહીં, પેરેન્ટ્સ બી થોડી લોભામણીમાં બાળકોને ગમે તે રિક્ષામાં મોકલી દેતા હોય છે, મારી પેરેન્ટ્સોને બી વિનંતી છે। આપ જે વાત કરી રહ્યા છો તે બરાબર છે, વ્યાજબી છે, માની શકાય તેવી છે, પણ જો વાત કરીએ તો કોઈ વ્યક્તિના માથા ઉપર લખેલું નથી હોતું કે તેનું ચારિત્ર કેવું છે, ત્યારે એસોસિએશનની જવાબદારી કેટલી તેને સભ્યપદે રાખતા પહેલા અમે પોતે ડોક્યુમેન્ટ્સ તેના લો છો, ડોક્યુમેન્ટ્સમાં આપ કઈ કઈ વસ્તુઓ લો છો? આ એનું પોતાનું લાયસન્સની ઝેરોક્સ લેતા હોઈએ છીએ અને જે કઈ સ્કૂલમાં વર્ધી ભરે છે એ લખાવીએ છીએ અને એનો મોબાઈલ નંબર લખીએ છીએ અને જે માણસ એને લઈને આવ્યો છે એની બી ખાતરી લઈએ છીએ। બરાબર છે, અને એ સિવાય કોઈ પોલીસ રેકોર્ડ એનો તપાસવામાં આવે છે ખરો કે પાછળ? ના, પોલીસ રેકોર્ડ તો હવે નવા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આવ્યા છે કે હવે એને પોલીસ રેકોર્ડ રાખવો જ પડશે। રુજાનજી, આપ શું કહેશો જે પ્રમાણે આ લોકો એસોસિએશનનું સભ્યપદ આપી દે છે ખાલી એક ફોટો આઈડી પ્રૂફ પર અને કોઈ માણસનો રેફરન્સ, કારણ કે જો વાત કરીએ તો પેલા રિક્ષા ચાલકની સાથે ઘણા રિક્ષાવાળા જે તેને ઓળખતા હતા એમાંથી કદાચ એકાદ વ્યક્તિ આવીને ઓળખાણ આપી જાય અને સભ્ય બની જાય તો પછી એનો મતલબ શું રહ્યો, શું કહેશો? સૌથી પહેલા તો સાહેબે ક્લિયર નથી કર્યું કે જે રિક્ષા ચલાવવાનું લાયસન્સ લેવું પડે એ લીધું કે નહીં, એને ચેક કરે છે કે નહીં મને ખબર નથી, ક્લિયર કર્યું લાયસન્સની ઝેરોક્સ હું એટલે તો માંગુ છું બે। ના ના, રિક્ષા ચલાવવાનું એની લાયસન્સ નહીં, આરટીઓ નો લાયસન્સ એ વાત નથી કરતી, તો રિક્ષા ચલાવવાનું લાયસન્સ આવે છે સાહેબ,
ત્રિકોણ કલર, ત્રિકોણ કલર એ બેજ હોય, બેજ જે છે એ છે કે નહીં એ તો તમે ચેક કર્યું નથી, કારણ કે બેજ અકોર્ડિંગ ટુ રૂલ છે કે ભાઈ તમારે બેજ અહીંયા લગાડી, આપણે પેલા પિક્ચરોમાં નહોતું તો પેલા બેજ લગાડીને રહેતા હતા, એવો બેજ લગાડ્યો છે કે નહીં કે રાખો એ તો તમે કોઈ કોઈને કર્યો નથી. તમારે એસોસિએશનમાં નાના સાહેબ મારા આરટીઓ જોડે વાત થાય છે મને ખબર છે, કારણ કે મારી પાસે એવા ઘણા કેસ છે, આ તો નાની બેબી છે. મોટાઓ માટે બી આ રિક્ષા ચાલકો શું કરે, મારે કે બધા બધા ખરાબ નથી પણ જેટલા છે શું કરે, પેલી દીકરી કહે ને કે અહીંયા જવું છે તો કેટલા પૈસા થશે, તો કે સ્માઈલ દેગે તો ભી ચલેગા, ચલો ના તુમે છોડ જાતા હું ઉસમે તુમ્હારે લિયે ક્યા બડી બાત હે, આવા બધા સ્ટેટમેન્ટ રિક્ષાની વાત કરો, પેસેન્જર રિક્ષાની વાત ના કરો. અરે મારા ભાઈ હું સ્કૂલ ના બેને તમારી વાત કરું છું, હું વર્દીની વાત નથી કરતી, હું દીકરીઓ જે લેટર છે કે આપણે જે સ્કૂલ યા કોલેજ ની દીકરીઓ ઘરે આવવાની વાત થાય હું એની જ વાત કરું છું. હવે તમે કહેશો કે સ્કૂલ વર્દી અલગ ને પેસેન્જર અલગ, તો મને તમે તમારી ટેકનિકલિટીમાં નાખીને ગોલ ગોલ ના ફેરવતા, સ્કૂલ રિક્ષા ગોલ ગોલ ના ફેરવતા, કારણ કે રિક્ષા રિક્ષા કહેવાય. હવે સમજ્યા ને સ્કૂલ વર્ધી માટે, ચાલો તમે અહીંયા જોતો હશે તો આ રિક્ષા તો પ્યોર આપણી પેસેન્જર રિક્ષા દેખાય છે, બીકોઝ સ્કૂલ વર્ધીની અલગ રિક્ષા નથી છપાઈ, કે તમે કહો કે આ સ્કૂલ વર્ધીની અલગ રિક્ષા છે, આ પેસેન્જર રિક્ષા જ દેખાય છે. એટલે કમિંગ બેક ટુ, આપણે ગોળ ગોળ ના ફરીએ, સત્ય એ છે કે એસોસિએશનમાં બી ખબર હોય તો એ આ ભાઈ ચાલતું હોય, એટલે એકબીજાને કે ચાલ ને મું ને એમાં શું છે અળિયું છે ને એમાં ઈસમે ક્યાં બડા ગુના હેન્ડલ કરીએ છીએ, તમે બોલવાની વાત અલગ છે, અમે હેન્ડલ કરીએ છીએ દીકરીઓના કેસીસ, એટલે અમને ખબર છે કે શું કહેવામાં આવે છે કે ઈસમે ક્યાં બડા ગુના ક્યાં. એટલે કમિંગ બેક ટુ, તમે જે કહો છો આઈ એક્સેપ્ટ તમે લાવજો અમારી સામે આવો કોઈ, અરે આ એક્સેપ્ટ, અત્યારે પછી શું એટલો તમારો નંબર 100% લઈશ, અને મારી પાસે જેવા કેસ હશે પહેલા તમને જ ફોન કરીશ. બરાબર, કારણ કે કમિંગ બેક ટુ, અગર તમારું જે ભી એસોસિએશન હતું, અત્યારે જે સુરતની એસોસિએશન, આપણે એની વાત કરી આવી છે, સુરતના એસોસિએશન વાળાને આપણે અહીંયા બોલાવ્યો તો મજા આવે, તો ખબર પડે કે શું કહે છે. તો જ્યાંનું બી એસોસિએશન હોય, મારે એવી રિક્વેસ્ટ છે કે અગર તમે કહો છો સાહેબ કે તમે લોકો સ્ટ્રિક્ટ છો આવું નથી, તો અગર તમને કાને વાત જાય કે આ ભાઈ આવું કરે છે, આનું કેરેક્ટર સારું નથી, લૂઝ કેરેક્ટર, મેં પહેલો શબ્દ એ વાપર્યો કે એવી ગુનેગાર કહેવાય, જે લોકોએ રાખ્યો એને જાણતા હતા તો બી એ ગુનેગાર કહેવાય. બરોબર છે, પહેલો શબ્દ એ જ વાપર્યો. બરોબર છે, હું સહેમત થઈ ગઈ તમારા શબ્દથી, એટલે મારી હવે એવી ઈચ્છા છે કે હવે આવું કંઈક નેક્સ્ટ ટાઈમ થાય, આવું તમને ખબર પડે, હું તો એવી ટાઈમ આવીને ઉભી નથી રહેવાની, તો તમને ખબર પડે તો તમે તમારા છાતી પર હાથ મૂકીને એ લેજો કસમ કે હું એ માણસને નહીં છોડું, હું એ માણસને ખાલી, એવું નહીં કે તમે જોબ પર નહીં રાખો, એવું નહીં કે તમે એને લાયસન્સ નહીં આપો, નહીં. મારી વાત સાંભળો બેન, અમે એનું સભ્યપદ રદ કરીએ, જો અમારો કોઈ સભ્ય આવું કરે તો એનું સભ્યપદ રદ કરીએ, એને સ્કૂલમાંથી અમે કાઢી મૂકીએ, અમે સ્કૂલ વર્ધી એને કરવા ના દઈએ. આગળની પ્રોસેસ તો પોલીસને કરવાની હોય, એના આરટીઓને કરવાની હોય, કે વાહન ના ચલાવી શકે એ બધી જવાબદારી પોલીસની, આરટીઓ. એસોસિએશનનો મતલબ શું રહે, તો પછી વાલી ધર્મેન્દ્રભાઈ મારો પ્રશ્ન છે કે વાલીઓ કોના ઉપર ભરોસો રાખીને ચાલવાનો, વાલીઓ કોના ભરોસે પોતાના વારસો સંતાનોને મૂકીને ચાલવાનો? બાળકોની સુરક્ષા એ મેઇન ધ્યેય છે અમારો, અને એના માટે અમે દર વર્ષે વાર્ષિક મિટિંગ ગોઠવીએ છીએ, એના અંદર 1500 ડ્રાઈવરોને ભેગા કરીએ છીએ, એમાં આરટીઓ સાહેબ, ટ્રાફિક પોલીસ કમિશનર સાહેબ, આ બધાને ઉપસ્થિત કરાવીને બાળકોનો વિશે એમને માહિતી અપાઈએ છીએ. અને પછી આ એસોસિએશન આટલી જવાબદારીઓ લેતું હોય, પછી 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 સ્ટ્રાઈક બી કરીએ છીએ, કારણ કે અમને પૈસા ઓછા મળે છે કે જે બી તમારો એક્સપેક્ટ છે. તો તમને પોતાને ના પૂછાતું તો તમે સ્ટ્રાઈક પાડવાના, અત્યારે આ જ્વેલર્સ વાળાઓ હડતાલ પાડી છે, જ્વેલરમાં નથી પડવું આપણે, અત્યારે વચ્ચે બી સ્ટ્રાઈક કરી દે તમારે. હા, પાડી દીધી. મિત્રભાઈ રુજાનજી, આપને રોકવા માંગે, ચર્ચા હજુ ઘણી કરવાની બાકી છે, હાલ સમય થયો છે વિરામનો, વધુ ચર્ચા કરીએ એક વિરામ બાદ.